હવે મારો પોર્શન આવી ગયો હે. હા હા તો બે જણા કઈને કરાવી બરાબર ને? હા તો હવે સોલ્વ કરાવી દઈએ આપણે. તો 270 ના 90% ખાલી જગ્યા યોગ્ય છે. તો આ 270 90% કીધા તો આના ખાલી 10% કરી નાખો તોય ખબર પડી જાય. 300 ના 10% નહીં 70 30 માઇનસ કરવાના થાય એ ઓપ્શન ડાયરેક્ટ. આટલી ઝડપથી થાય. જુઓ સાહેબ, હા 300 છે 300 બરાબર, એટલે 10% 30 થાય. હા એટલે 90 30 બાદ કરી નાખો 270 90 એટલે 30 ગુણ્યા 9 બરાબર. ખાલી જગ્યાના 90% આપણે અહીંથી જ કરવાના છે. હા ચાલો 5 નો ઘન મીટર આપણે સાહેબ 1000 આ રહ્યું જો એક નો ઘન મીટર કઈ એટલે 1000 લીટર થઈ જાય છે. તો 5 ઘન મીટર કીધું એટલે 5 લીટર જ થાય, બીજું કાઈ ન થાય સાહેબ. કોઈ એક વસ્તુના 30% ખોટની વેચાણની તેની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર 100 રૂપિયા ધારી લીધા હોય તોય થઈ જાય સાહેબ, અને ડાયરેક્ટ કઈ ખબર પડે કે 100 ખોટ છે બરાબર. ચાલો મૂળ કિંમત 100 હોય, હા 30% એટલે 30 રૂપિયા ખોટ જાય એટલે 70 થઈ ગયા. 70 માં વહેંચી હોય એટલે 0 ઉડાડી દો બરાબર. હા 0 ઉડાડી દે તો 10/7 હાલો. 10/7. બે વર્તુળના ક્ષેત્રફળનો ગુણોત્તર 4/9 હોય તો તેની ત્રિજ્યાનો ગુણોત્તર જણાવવાનો કીધો છે. ત્રિજ્યાનો ગુણોત્તર ઓપ્શન ઉપરથી સાહેબ હાવ આરામથી થઈ જતો, બીજે ક્યાંય લાગુ જ નતો પડતો. વર્ગ કરો ને તોય ખબર પડી જાય. 2 નો વર્ગ ને 3 નો વર્ગ જ આપેલો છે આમાં. હવે સાહેબ વર્તુળના ક્ષેત્રફળમાં શું થાય? π/4 r². યસ સર. πr² બરાબર, πr² થાય અથવા તો π/4 d² બરાબર. યસ સર. r². તો અહીંયા ક્ષેત્રફળનો ગુણોત્તર સ્ક્વેર માં છે તો આનું વર્ગમૂળ કાઢી નાખીએ. યસ. તો 2 અને 3. યસ સર બરાબર છે. હા આપણે જવાબ એ બધાય આપે છે. બરાબર છે બરાબર છે. હાવ ઈઝી મેથ્સ હતું જે આપણે ગુણોત્તર કર્યું હતું ને એ જ વસ્તુ છે સાહેબ. હાલો આ થોડુંક એના માટે નવું આવ્યું છે સાહેબ કે આ ભૂમિતિને રિલેટેડ કરાવેલું છે એટલા માટે બીજું કાંઈ નથી. હવે જો 6 મીટર લંબાઈની નિશાની લીધી મતલબ ઓલે આપણે જે સીડી ની વાત કરી ની તો આ હવે સીડી એ હંમેશા આ મુકાય આડી મુકાય સાહેબ. એટલે એ ખબર પડી છે કે એની 6 કીધી છે. હવે પછી શું કીધું કે 4.8 દૂરી છે દિવાલથી આટલી દૂર છે. તો આનું જ એટલે મેરે હાઈટ ગોતવાની છે. કદાચ શબ્દમાં અહીંયા જો ઊંચાઈ કીધી છે કેટલી ગોતવાની. હવે એક જ સૂત્ર છે પાયથાગોરસ. યસ પાયથાગોરસ. a b અને c હોય તો ac નો વર્ગ ac square is equal to ab square plus bc square બરાબર. હવે મૂકી દયો બાકી કાઈ નહીં. એટલે 6 નો વર્ગ બરાબર આ ab નો વર્ગ વત્તા આ 4.8 નો વર્ગ બરાબર. બરાબર છે સાહેબ. ચાલો હવે આનું સોલ્યુશન કરશો એટલે તમને 3.6 મીટર જવાબ મળી જશે બરાબર. બસ આટલું જ હતું 3.6 મીટર જ આવે. આમાં બીજો કોઈ ઓપ્શન નથી. હા ભાઈ તમારે OMR માં રોલ નંબર લખવામાં ભૂલ થઈ હોય બરાબર તો કાઈ વાંધો નહીં, એ બારકોડ થી સ્કેન થઈ જશે બરાબર. ચાલો એટલે ઈ કઈ ટેન્શન નથી લેવું. કઈ સંખ્યાના 20% બરાબર 50 થાય છે. હવે 20% સંખ્યાના કરવાના હતા. એક મિનિટ 20% બરાબર 50 છે બરાબર. તો ઈ સંખ્યા કેટલી હોય? 100% હોય. 100% તો અહીંયા 20 ગુણ્યા 5 છે તો અહીંયા ગુણ્યા 5 કરી દે એટલે 250 થઈ જાય. હવે સાહેબ કદાચ એમ નહીં 10% કરતા આવડતું હોત તો બધાને 10 કરો તો આ બધા 0 ઉડી ગયા. 25 દૂન 50 બે વાર થાય 20% એટલે કામ આમાં ફટાફટ થાય. આ બરાબર છે. આ બધાયના 10% કરી અને પછી ડબલ કરી દો. હા એટલે ફટાફટ થઈ જાય. અહીંયા 80 થાય અને આ ત્રિરાશિની જરૂર ન પડે કઈ. હા હા બધી 10% એટલે ફટાફટ હાલ. ચાલો બિંદુ x y એ 3 અને 6 અને -3 અને 4 થી સમાન અંતરે હોય તો x અને y બંને સંબંધ જણાવવાનો છે કે આમાંથી કયું સમીકરણ સાચું છે. હાલો હવે સાહેબ આમાં આ થોડોક છે ને અઘરો કહી શકાય એવો પ્રશ્ન છે. યસ સાહેબ પરસેવો વારે 9માં કે 10મા ધોરણમાં જે અંતરવાળું ચેપ્ટર આવે ને એમાં આવે બે સંખ્યા હોય ને x1 x2 યસ y1 y2 x1 y1 અને x2 y2 યસ આ બે વચ્ચેનું અંતર ફાઇન્ડ કરવું હોય ને અંડર રૂટમાં દઈ દો. વર્ગમૂળમાં x1 x2 એનો વર્ગ કરવાનો વત્તા આ y1 y2 એનો વર્ગ કરવાનો છે બરાબર. બરાબર છે. હવે સૂત્ર આપી દીધું સાહેબ. હવે સૂત્રમાં પછી આપણે અહીંયા શું કીધું છે કે આ બિંદુ xy છે ઈ આ બે થી સમાન અંતરે હશે. એટલે આ બિંદુથી આનું અંતર અને આ બિંદુથી આનું અંતર યસ બે સરખું હશે. તો આપણે સમીકરણ બનાવીએ તો કેવી રીતનું બનશે કે x - 3 એનો વર્ગ વત્તા આ y - 6 એનો વર્ગ આ આખાનું વર્ગમૂળ બરાબર. યસ સાહેબ ઇક્વલ ટુ કરી દેવાના. અહીંયા પાછું વર્ગમૂળમાં x + 3 માઈનસ માઈનસ પ્લસ થઈ જાય બરાબર. x + 3 નો વર્ગ
વત્તા y માઇનસ 4 એનો આખાનો વર્ગ. હવે અને સમીકરણ દે. બે સાઈડ થી વર્ગમૂળ ઉડાડી દેવાનું. કાઢી નાખવાનું. હવે તો સાહેબ આખી વસ્તુ તમારે સામે આવી ગઈ છે. પછી તમારે આ અહીંયા તમે સોલ્યુશન આપશો એટલે x સ્ક્વેર માઇનસ 2 6x વત્તા 9 વત્તા y સ્ક્વેર માઇનસ 12y આ વત્તા 12 આ 36 પછી એ બરાબર અહીંયા થઈ જશે x સ્ક્વેર વત્તા 6x ને વત્તા 9 પ્લસ y સ્ક્વેર માઇનસ 8y વત્તા 16. હવે x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર ને x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર એ બે સાઈડ થી ઉડી જાય અને તમે આ બધોય આગળ તમે પછી સિમ્પ્લિફિકેશન આપશો. જવાબ આવી જશે 3x y બરાબર 5. બસ હવે સિમ્પ્લિફિકેશન નું કામ તમારું છે ભાઈઓ. આમાં કઈ બીજું હોય હા હા ભાઈ તમારે 10 કે 12 માં કોમ્પ્યુટર હશે ને તો ચાલશે બરાબર. ચાલો 10 12 માં કોમ્પ્યુટર હશે તો બે ચાલશે. અંકની સૌથી નાની 5 ક્રમિક પ્રાકૃતિક સંખ્યા 5 ક્રમિક 2 અંકની તો 10 થી જ ચાલે જાય. 10 11 12 13 ને 14 5 લેવાય ગઈ બધાનો સરવાળો 60 થાય અને છેદમાં 5 એટલે બરાબર તમારો 12 જવાબ આવી જાય. આટલો જ તમારો. અને આમાં સાહેબ ઈ પાંચેય નો કરવું પડે ને. ક્રમિક સંખ્યા હોય તો વચ્ચેની જે સંખ્યા હોય યસ, એ હા. વચ્ચેની સંખ્યા સીધું શોર્ટકટ. હા હાલો નીચેનામાંથી કઈ અવિભાજ્ય સંખ્યા છે? આ થોડોક હા. લેવલ વાળો ક્વેશ્ચન હતો. આ અઘરો પ્રશ્ન છે થોડોક બરાબર? લેવલ વાળો છે. હા ભાઈ આપણે ડ્રાઈવરમાં કેટલું મેરિટ અટકશે એનો આપણે અલગથી વિડીયો બનાવશું બરાબર. આપણી પાસે ડેટા આવી જાય ને પછી. અને ચાલો લાઈક નો કરી દીધી હોય તો હજી કરી દેજો લાઈક બરાબર. અવિભાજ્ય સંખ્યા એટલે કે ઈ પોતે ચાલો, સંખ્યા ને એક બે જ આવવું જોઈએ, એના સિવાયનું કાંઈ ન આવવું જોઈએ એવું લેવાનું છે. આ 91 બરાબર. તો એટલે 13 થતા. 13 ગુણ્યા 7 એટલે ઈ અને આ થઈ ગયો 11 ની ચાવી સાહેબ. 9 ને 6 15 15 માં 4 જાય એટલે 11 એટલે 11 ની ચાવી એટલે 11 ના ઘડિયામાં આવવાનું છે. હવે આ બે માંથી એક આવશે બરાબર? હા તો હવે આને તમે 59 ગુણ્યા 61 કરો ને એટલે તમારો આવી જાય આવડો. તો મતલબ 59 ના ઘડિયામાં અને 61 નો બેનો ગુણાકાર થાય ને એટલે તમારે 3599 આવી જાય. તમારો ઓપ્શન ત્રીજો જે 607 વધે છે. તો આ ચેક કરી લેવાનું થાય, બીજું કાંઈ નથી. આ નજીકનો હે 36 નો તમે ઈ રીતે ચેક કરી શકો તો તમારું થાય 600 નો તમારો થાય વર્ગ. ત્યારે ઈ તમને ખબર પડી જાય. 60 નો સોરી 600 નો નહીં 60 નો. હાલો ચાલો આ તો સાહેબ પૂછીને ગંધ કાઢી લીધી સાહેબાની. કાંઈ નથી. જો આ x ના છેદમાં 4 કરી દેવાના હતા અને 31 ના છેદમાં 2 છે. આ 4 અહીંયા વયા જાય તો x બરાબર શું થઈ જશે? 31 ગુણ્યા 4 ના છેદમાં 2. તો 2 દુ 4 થઈ ગયા ને 31 દુ 62. બસ આટલી જ રમત હતી સાહેબ. સાવ ઈઝી રીતે ગુણોત્તરમાં કરેલું જ છે. આ કરાવેલું. આ તો સાહેબ સૂત્ર આવી ગયું. આ લોકોને મેં ઘણી વાર કરાવેલું છે. આ બેઠે બેઠું આપેલું હતું. લસા ગુણ્યા ગુસા એટલે a ગુણ્યા b ખાલી એટલું જ કરવાનું હતું. a ગુણ્યા b તમારો આન્સર આવી ગયો. બે ક્રમિક સંખ્યા. ઓકે હાલો જ્યારે a ઇઝ ઇક્વલ ટુ ખાલી જગ્યા હોય ત્યારે a sin 2a ઇઝ ઇક્વલ ટુ 2 sin a. તો સત્ય આ જો તમારે ત્રિકોણમિતિનું એક બેઝિક વાક્ય છે. જો તમને યાદ હોય ને તો ખબર પડે, બાકી આ તમારા માટે ટફ ક્વેશ્ચન કહી શકાય. સાવ બેઝિક વાક્ય છે સાહેબ. નો ખબર પડે બહુ. તો sin 0 અંશ લેશે ને તો એની કિંમત શું આવશે? 1 થાય સાહેબ. તો બે જગ્યાએ 1 1 થાય ને એવું ત્યારે જ થાય sin 0 હોય તો. હા અહીંયા sin 2a બરાબર. તો 2 ગુણ્યા 0 તો એ sin 0 થાય ને એની કિંમત 1 થાય. પછી 2 sin a બરાબર. તો 2 અને sin a એટલે sin 1. 1 ઇઝ ઇક્વલ ટુ 1 જ આવવાનો સાહેબ. 1 ઇઝ ઇક્વલ ટુ 1 થઈ જશે, 0 તમારો આન્સર આવી જશે. હાલો સાદું રૂપ આપવાનું સાહેબ. ઈઝી વસ્તુ આપી દીધી. પેલા કાઉન્સનું કામ કરવાનું તો 3 ને 1 4 કરી દેવાના હતા. હવે 4 ભાગ્યા કરવાના હતા એટલે 2 થઈ જતા અહીંયા. હવે 4 દુ 8, 15 માંથી 8 બાદ કરી નાખો એટલે 7 જ આવશે તમારો. આપણે અહીંયા એમાં એવું છે, આ અહીંયા બ્રેકેટ આપેલો છે બ્રેકેટ. હા પેલા બ્રેકેટ બોર્ડ માસનો રૂલ છે બોર્ડ માસ. યસ. બ્રેકેટ સૌથી પહેલા કાઢી નાખવાનો બરાબર. પછી ભાગાકાર ગુણાકાર જે થતું એ વસ્તુ કરવાની. હા ભાઈ જે આ ત્રિકોણમિતિ વાળા પ્રશ્નો છે એ નો આવડ્યા હોય તો છોડી દેવાય. એમાં ગપ્પા મારવા ન અઘરા દેવાય. હતા તમારા માટે. ઈ થોડુંક લેવલ વાળું ક્વેશ્ચન આવી ગયું. એસએસસી જીડી માં ને એવા આવા ક્વેશ્ચન વધારે પૂછે જ છે. હવે જો આ તો કામ અને મહેનતાણું સાહેબ. MDH વાળો આપણે કરાવ્યો છે. આ યાદ હોય તોય થઈ જાય. અને વ્યસ્ત પ્રમાણ વાળું મેં અલગથી કરાવેલું છે. ઈ ખબર હોય તોય ખબર. આ જો 16 માણસો 6 દિવસ તો 16 ગુણ્યા 6 કરી દેવાનો તો પાછળ નીચે 4 આવતા. ચોકે 16 થઈ ગયા. 6 ચોક 24. જો આટલી ઝડપથી થઈ જતું તો
યસ 24 આવે અને બરાબર છે. બીજી એક વસ્તુ સાહેબ, આમાં કદાચ કોઈએ ધ્યાન દીધું હોય બરાબર, તો 16 માણસોને 6 દિવસ થાય છે બરાબર. હવે આપણે 4 દિવસમાં કામ પૂરું કરવું છે, હા. તો માણસો વધારે જોશે 16 કરતા. અહીંયા જુઓ, અહીંયા 12 આપ્યું, અહીંયા 10 આપ્યું ને અહીંયા 16 આપ્યું. ત્રણમાંથી એકેય ઓપ્શન ન આવે. બરાબર, delete આવું option. ગણતરી ન કરવી હોય ને તો એમને એમ 24 આવી જાય બરાબર. હાલ હવે જો sin થીટા પ્લસ cos થીટા આવ્યો. હવે આમાંથી હું 4 કોમન કાઢી નાખું. sin સ્ક્વેર થીટા પ્લસ cos સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય? sin સ્ક્વેર cos સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ બરાબર 1 થઈ જાય. 4 એકા 4 તમારો આન્સર આવી ગયો. આટલું જ હતું. હા, થોડાક સાઈન કોસ વાળા આ વખતે સવારે દેખાણો તો હા. બપોરે ડિવાઇસોમાં હતો અને અત્યારે અત્યારે થોડીક હતો, ગંધ બરાબર? કાઢી લીધી આ આ લોકોની. લોકોને સાઈન કોસ ગમી ગયું લાગે. હા આ લોકોની અત્યારે ગન કાઢી લીધી. હવે સાહેબ ધવલ સાહેબ નો પોર્શન આવ્યો છે તો ધવલ સાહેબ હા. સાહેબ બોલાવી લ્યો. હા, સાહેબને બોલાવી લઉં ચાલો બરાબર. ડાંગ જિલ્લાનું મથક કે જો મુખ્ય મથક કયું છે? હાલો તો બધાને આવડતું હોય છે. એ તો ખબર જ હશે, ત્યાં સાહેબ આવી જાય. હાલો જોવો છોકરાઓ, તમને જો આખો મેરાથોન જોયો હોત ને પ્રેક્ટિસ કર્યું હોત ને તો મેથ્સ આવડી જાય. હા, ત્રિકોણમિતિ એમાં નહોતું, તમારા માટે થોડુંક ટફ કહેવાય, એમાં ચિંતા ન કરો. ઈ મૂકી દેવાનું હતું. તમને નહીં આવડ્યું હોય તો બીજા કોઈને નહીં આવડ્યું હોય. 100% વાત છે. હાલો તો આમાં આ હોવા જ આવે, બીજું કાંઈ ન હોય. 36 માં જે ક્વેશ્ચન છે, ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા. હાલો એના પછીનું, મહાત્મા ગાંધીએ